એ વ્યક્તિ માટે જીતવાની આશા સંભવ છે સાહેબ, જે વ્યક્તિ હાર માનવાનો ઇનકાર કરે છે. સાહેબ, જીવનમાં યાદ રાખજો, હસવાની આદત હોય તો તે સારી છે, પણ કોઈ વ્યક્તિ ઉપર નહીં. મહાનતા કોઈને નીચા દેખાવામાં નહીં, પણ કોઈને ગળે લગાડવામાં છે સાહેબ. સાહેબ, આ દુનિયામાં આપને ગમતી વ્યક્તિ આપણી જ થઈ જાય એવું જરૂરી નથી હોતું. સાહેબ, જીવનમાં પસ્તાવો કરવાનો છોડી દેજો. કંઈક એવું કરો કે તમને છોડનારા પસ્તાય. ધીમે ધીમે ચહેરાની આ કળશલીઓ વધી રહી છે. નાદાની અને અનુભવમાં જુઓ કેવા ભાગ પડી રહ્યા છે. હંમેશા સારા બનો કે ખરાબ બનો, પણ સાહેબ એવા બનો કે તમારા જેવું બીજું કોઈ ના બની શકે. થશે માત્ર ને માત્ર એ જ જે તારા અને મારા નસીબમાં લખાયેલું હશે. પોતાને ક્યારેય બીજા સાથે ન સરખાવતા સાહેબ, કારણ કે આપણે બધા જેવા છીએ એવા પોતાના માટે સારા છીએ. હૃદય સુધી પહોંચવું કંઈ સરળ નથી સાહેબ, એના માટે પહેલાં કોઈના ગળે ઉતરવું પડે છે. જીવનની રેસમાં જે લોકો તમને દોડીને હરાવી ન શકે ને સાહેબ, એ લોકો તમને તોડીને હરાવવાનો પ્રયાસ કરશે. આપણી હોશિયારી આપણને દરેકથી જુદા પાડે છે સાહેબ, ઈશ્વર કોઈને જુદા પાડતો નથી. સાહેબ, જીતવાની આદત કંઈક એવી છે કે પછી હારવાનો વિચાર પણ નથી આવતો. સાહેબ, લોકોમાં આપણું માન વધવા લાગે ને તો મનોમન વિચારી લેવું કે આપણી જરૂર પડવા લાગી છે. સાહેબ, આ જીવનમાં સ્વભાવ બ્લેક પેન્ટ જેવો રાખજો, જેમાં બધા શર્ટ અને ટી શર્ટ મેચ થઈ જાય. દરેક ઘરનું સરનામું તો હોય જ છે સાહેબ, પણ ગમતા સરનામે ઘર બની જાય એ જીવન છે. જીવનમાં જેટલા સરળ બનશો ને સાહેબ, એટલા વધુ વપરાશો. એટલે જ કહું છું કે ઝેર બનો એટલે બધી જીવાતો દૂર રહે. સાહેબ, મંજિલ સુધી પહોંચવા માટે તો પોતાની મહેનત જોઈએ, બાકી કોઈની સલાહથી તો માત્ર રસ્તો જ મળે છે. મસ્ત થઈને જીવશો ને તો મીઠું ઝરણું છે, જિંદગીને નિશાસો નાખશો તો એક રણ છે. સાહેબ, અંદાજ એવો રાખો કે બધું નજરમાં રહે, બાકી નજર અંદાજ કરવા જેવું તો આ દુનિયામાં ઘણું બધું છે. સાહેબ, આ જિંદગીમાં લોકોને મનના વણાકો ખૂબ નડી ગયા, બાકી જિંદગીનો રસ્તો તો સીધો અને સરળ હતો. સાહેબ, જોખમ અને જખમ આ બંનેનો સરવાળો એટલે
મિત્રો, દરરોજ આવા સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.